નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજના આપણા ઓનલાઈન લેક્ચરની અંદર બધાનું સ્વાગત છે. છેલ્લા લેક્ચરની અંદર છે આપણે બધા ફોસ્ફરસ વિશે છે ભણ્યા. હવે આજે આપણે એનું એક અગત્યનું સંયોજન જેનું નામ છે ફોસ્ફીન એના વિશે ભણવાનું છે. આમ તો તમને બધાને કોઈ સર એમ કે NH3 એટલે શું થાય તો તમે એમ કહેશો સર NH3 તો સાવ સહેલું છે, એમોનિયા. NH3 નો મતલબ થાય એમોનિયા. જો NH3 માં N ની જગ્યાએ જો P જોડી દઈએ તો સૂત્ર બનશે PH3. PH3 નું નામ શું થશે તો કે ફોસ્ફીન. બીજું મિત્રો ટેક્સ્ટ બુકમાં બધું મિક્સ આપેલું છે. મેં અલગ આખું બોર્ડ વર્ક એના માટે તમને કરીને આપ્યું છે, વ્યવસ્થિત એને નોટ ડાઉન કરજો. ચાલો આપણે સૌથી પહેલા જોઈએ ફોસ્ફીનની બનાવટ ઉપર. ફોસ્ફીનની બનાવટ સાવ સહેલી છે કે પ્રયોગશાળાની અંદર, બરોબર સાંભળજો, પ્રયોગશાળાની અંદર કેલ્શિયમ ફોસ્ફાઇડ નું સૂત્ર થશે Ca3P2. પ્રયોગશાળાની અંદર છે કેલ્શિયમ ફોસ્ફાઇડની પાણી અથવા મંદ HCl સાથે પ્રક્રિયા કરીએ. આપણે એક પ્રક્રિયા છે કે પાણી સાથે એની કરીએ અને એક પ્રક્રિયા છે આપણે એની મંદ HCl સાથે કરીએ. પરિણામે છે ફોસ્ફીન બને છે. ચાલો આપણે જોઈએ. કેલ્શિયમ ફોસ્ફાઇડ નું સૂત્ર Ca3P2 છે. હવે વિદ્યાર્થી મિત્રો એક બાબત યાદ રાખજો, અહીં આગળ તમારે છે એ પાણી અને HCl એના 6 મોલ લેવાના છે. બરોબર જોતા જજો, 6 મોલ. હવે 6 H2O છે તો આના ભાગ પડે 6H અને 6OH. હવે જોજો કઈ રીતે બનશે કે આ Ca3 છે એટલે 3 વખત Ca અને OH ટ્વાઇસ. જો 6OH વપરાઈ ગયા, 3 દુ 6. વધ્યું શું તો કે ફોસ્ફરસ 2 છે એટલે અહીંયા 2 P અને હાઇડ્રોજન 6 છે એટલે 6 કરવા હોય તો કેટલા 3. તો જો અહીંયા આગળ 2PH3 આપણું ફોસ્ફીન બની ગયું. એવી રીતે નીચેનું સૂત્ર જુઓ, અહીંયા તો સીધા જ ભાગ પડશે કે 6H અને 6Ca. હવે બરોબર જોજો, ધ્યાન અહીં આપજો. કેલ્શિયમ સાથે 2 ક્લોરીન જોડાય એટલે તમને બધાને ખ્યાલ છે શું બને તો કે કેલ્શિયમ ક્લોરાઇડ. હવે આ ક્લોરીન ને 6 કરવા હોય તો આગળ 3 મૂકી દો તો કેલ્શિયમ એ 3 છે. વધ્યું શું 2 ફોસ્ફરસ વધ્યા અને હાઇડ્રોજન 6 છે એટલે 6 કરવા હોય તો અહીંયા આગળ 3. તો જો આપણું મહત્વનું સંયોજન છે એ ફોસ્ફીન એ તમારી સામે છે. આગળ વધીએ આપણે કે હવે બીજી બનાવટ કઈ રીતે છે તો કે પ્રયોગશાળામાં કાર્બન ડાયોક્સાઇડના નિષ્ક્રિય વાતાવરણ આપણે છે સફેદ ફોસ્ફરસની સાંદ્ર NaOH સાથે પ્રક્રિયા કરતા ફોસ્ફીન બને છે. ચાલો આપણે જોઈએ. સફેદ ફોસ્ફરસ એટલે P4. હવે આની પ્રક્રિયા છે તમે જોઈ શકો છો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે છે એ આપણે કરશું એટલે કે 3NaOH એના 3 મોલ આપણે લેશું અને સાથે સાથે છે પાણીના પણ આપણે છે એ 3 મોલ લેશું H2O. તો શું બને છે તો કે ફોસ્ફીન બનશે PH3. વધશે શું તો કે 3Na. જો ગોઠવતા જાઓ 3Na. હવે બીજું તમે વિચારો તો હાઇડ્રોજન છે બરોબર એ 2 છે. કેટલા જો અહીંયા જો 3 અને 3 દુ 6, 6 ને 3 9. હવે જો ફોસ્ફરસ છે અને આ છે આપણે ગોઠવવાના છે. સંયોજન કયું બનશે 3Na H2PO2. આનું નામ મિત્રો ખાસ યાદ રાખજો, આને કહેવાય છે સોડિયમ હાઇપોફોસ્ફાઇડ. હવે જો આપણે ગોઠવતા જઈએ, જો હાઇડ્રોજન છે 3 દુ 6 આવી ગયા બરોબર. અહીંયા જો 6 ને 3 9 હતા, 3 અહીંયા આવી ગયા. સાથે સાથે જો ફોસ્ફરસ 3 ને 1 4 આવી ગયા બરોબર. ઓક્સિજન જો બેલેન્સ થઈ ગયા છે. તો આ તમારું સંયોજન બની ગયું ફોસ્ફીન. બનાવટ સાવ સહેલી છે, ખાલી એક સૂત્ર આપણે યાદ રાખવું પડશે NaH2PO2. આનું નામ શું થશે સોડિયમ હાઇપોફોસ્ફાઇડ. અને આ આપણું મેઇન સંયોજન છે એનું નામ શું થશે ફોસ્ફીન થશે. બીજું મિત્રો કે આ ફોસ્ફીન જ્યારે શુદ્ધ અવસ્થામાં હોય છે ખાસ એ વાયુ સ્વરૂપે હોય છે. શુદ્ધ અવસ્થામાં હોય છે ત્યારે અજ્વલનશીલ હોય છે, ત્યારે સળગતો નથી.
પણ એને જો P2H4 છે અથવા તો ફોસ્ફરસ છે એવા ફોસ્ફરસના સંયોજનોની હાજરીમાં લઈ જવામાં આવે તો આ વાયુ જ્વલનશીલ છે એટલે કે સળગી ઉઠે છે. આગળ વધીએ. ઘણી વખત એની અંદર અશુદ્ધિઓ હોય. આ અશુદ્ધિઓ છે એને દૂર કરવામાં આવે છે. એના માટે અશુદ્ધિ દૂર કરવા માટે જે ફોસ્ફિન છે એને HI એટલે કે હાઇડ્રોજન આયોડાઇડ અથવા તો એને ઘણી વખત આપણે હાઇડ્રોઆયોડિક એસિડ પણ કહીએ છીએ એની અંદર એને શોષી લેવામાં આવે છે. બીજું કે કઈ રીતે છે માની લો કે આપણે ફોસ્ફિન ને HI ની અંદર શોષી લીધું. જસ્ટ હું તમને અહીં આગળ સમજાવું છું. ફોસ્ફિન એટલે PH3 એને આપણે HI ની અંદર છે એ શોષી લીધો તો સંયોજન કયું બને છે તો કે PHIH આમાં મર્જ કરી દો તો બને PH4 અને I. આનું નામ તમને મિત્રો ખબર છે PH4I આને કહેવાય ફોસ્ફોનિયમ આયોડાઇડ કેમ કે PH4+ એટલે ફોસ્ફોનિયમ અને આનું નામ થશે ફોસ્ફોનિયમ આયોડાઇડ. હવે જો આમાંથી કઈ રીતે ફોસ્ફિન મેળવાય છે તો એ પ્રક્રિયા આપણને આગળ આપી છે કે ફોસ્ફોનિયમ આયોડાઇડ ની KOH સાથેની પ્રક્રિયાથી બને છે. ચાલો આપણે જોઈએ. બરોબર જોતા જજો. આ ફોસ્ફોનિયમ આયોડાઇડ PH4I એની કોની સાથે પ્રક્રિયાથી તો કે KOH સાથેની પ્રક્રિયાથી બને છે. કોણ બને છે તો કે ફોસ્ફિન બને છે. ચાલો આપણે જોઈએ જો મને સીધી અહીંયા આગળ એક ખબર પડે. અહીંયા આગળ છે આપણે બુલડોઝર ફેરવી દેવાય. જો કઈ આગળ તો કે KI જો આ બેને છૂટા પાડી દેવાય તો પહેલા શું બન્યું KI વત્તા અહીંયાથી જો OH જવા દો અને આમાંથી એક જ H લઈ લો તો શું બને H2O વત્તા વધ્યું શું તો કે PH3 આપણો મેઈન હીરો જેને કહેવાય છે ફોસ્ફિન. ખાલી જસ્ટ યાદ રાખવાનું છે કે અહીંયાથી KI ને ભેગા કરો એટલે પોટેશિયમ આયોડાઇડ બની જાય. બીજું કે આમાંથી એક H અને આ OH એટલે H2O તો અહીંયા એક H નીકળી ગયો તો શું બન્યું હોય PH3 તેનું નામ છે ફોસ્ફિન. એકદમ સહેલું છે. જો હવે આપણે એના ગુણધર્મો તરફ જોઈએ. ગુણધર્મો સાવ સહેલા છે. એકદમ સહેલા ગુણધર્મો છે. એની સ્મેલ કેવી છે તો હંમેશા મિત્રો યાદ રાખજો કે ફોસ્ફિન ની જે સ્મેલ છે એ સડેલી માછલી જેવી વાસ છે. જેવી રીતે એનિલિન ની જે વાસ હોય એવી વાસ છે એ ફોસ્ફિન ની છે. બીજું કે ફોસ્ફિન છે રંગવિહીન અતિ ઝેરી વાયુ છે. આગળ વધીએ કે નાઇટ્રિક એસિડ છે, ક્લોરીન વાયુ છે, બ્રોમિન વાયુ છે આ બધા ઓક્સિડેશન કરતાના જ્યારે સંપર્કની અંદર આવે છે ત્યારે જ વિસ્ફોટિત થાય છે. મેં તમને હમણાં વાત કરી હતી કે સામાન્ય અવસ્થામાં એ જ્વલનશીલ નથી પણ જ્યારે આવા ઓક્સિડેશન કરતાના સંપર્કમાં આવે ત્યારે વિસ્ફોટ કરે છે. આગળ વધીએ. પાણીની અંદર છે એ અલ્પ પ્રમાણમાં દ્રાવ્ય હોય છે. બહુ ઓછો દ્રાવ્ય હોય છે પાણીની અંદર. પણ જો ફોસ્ફિન નું પાણી છે એને આપણે પ્રકાશની હાજરીમાં લઈ જઈએ તો મિત્રો નામ ઉપરથી ખબર પડે કે ફોસ્ફરસ બનશે અને હાઇડ્રોજન વાયુ બનશે. તો યાદ રાખજો મિત્રો કે ફોસ્ફિન નું પાણી છે એની પ્રકાશની હાજરીમાં જો આપણે પ્રક્રિયા કરીએ તો આમાંથી લાલ ફોસ્ફરસ છૂટો પડે છે અને હાઇડ્રોજન વાયુ મળે છે. પછી એક આપણી બુકમાં સરસ મજાનો ગુણધર્મ આપ્યો છે કે ફોસ્ફિન ને જો કોપર સલ્ફેટ સાથે અથવા તો મર્ક્યુરી ક્લોરાઇડ સાથે અવશોષવામાં આવે તો અનુવર્તી ફોસ્ફાઇડ સંયોજનો બને છે. ચાલો ચેક કરીએ કયા ફોસ્ફાઇડ સંયોજનો બને છે. આ CuSO4 એટલે શું થશે કોપર સલ્ફેટ અને HgCl2 એટલે શું થશે મર્ક્યુરી ક્લોરાઇડ. મિત્રો યાદ રાખજો અહીંયા 3 મોલ અને આના 2 મોલ લેવાના છે. એવી જ રીતે મર્ક્યુરી ક્લોરાઇડ થાય 3 મોલ ને આના 2 મોલ લેવાના છે. ચાલો ભાઈ છૂટું પડાવો તો શું બનશે. જો મિત્રો આમ નામ તમને ખબર પડી જાય, આમ નામ તમને ખબર પડી જાય, જો તમે ખાલી વિચારો ને ત્યાં આગળ જ છે. જો કેટલા કોપર 3 એટલે Cu3 ફોસ્ફરસ કેટલા 2 એટલે P2 વધ્યું શું 3 દુ 6 હાઇડ્રોજન અને 3 SO4 વિચારો 6 હાઇડ્રોજન હોય અને 3 SO4 હોય એટલે શું વધે વિચારો 3H2SO4 જોઈ લો. હવે એવી રીતે જો અહીંયા વિચારો મર્ક્યુરી કેટલા છે 3 એટલે કે Hg3
ફોસ્ફરસ કેટલા છે 2 એટલે P2. વૈદ્યુત શું જોવો તો 3 દુ 6 ક્લોરીન અને 3 દુ 6 હાઇડ્રોજન, 6 ક્લોરીન ને 6 હાઇડ્રોજન એટલે 6 HCl. ઘણા કે સર એ બધી વાત તો સાચી પણ આના નામ શું? આનું નામ થશે કોપર ફોસ્ફાઇડ અને આનું નામ થશે મર્ક્યુરી ફોસ્ફાઇડ. જેમ તમે જો અહીંયા આગળ છે એ Ca3P2 ને શું કહેતા? કેલ્શિયમ ફોસ્ફાઇડ. એમ અહીંયા કેલ્શિયમની જગ્યાએ કોપર છે તો કોપર ફોસ્ફાઇડ અને મર્ક્યુરી છે તો કે મર્ક્યુરી ફોસ્ફાઇડ. આગળ વધીએ કે નિર્બળ બેઝ છે, એસિડ સાથે છે એ પ્રક્રિયા કરી અને ફોસ્ફોનિયમ આયન બનાવે છે. ચાલો આપણે એની પણ એક પ્રક્રિયા જોઈ લઈએ. બરોબર, સામાન્ય રીતે જેમ બધા બેઝ પ્રક્રિયા આપતા હોય, આ ફોસ્ફીન છે એની કોઈ પણ એસિડ આપણે HCl લઈ શકીએ પણ આપણી બુકમાં લખ્યો છે HBr. ચાલો હવે આમાં મર્જ કરી દો તો સેન્ડવિચ કરી નાખો તો શું બને? PH4 અને Br. આનું નામ થશે ફોસ્ફોનિયમ બ્રોમાઇડ. શું થશે? ફોસ્ફોનિયમ બ્રોમાઇડ. લાસ્ટમાં મિત્રો PH3 ના ઉપયોગો, મસ્ત મજાના આપણે ઉપયોગો શીખવાના છે. તો બે જ ઉપયોગ છે અને બોર્ડની અંદર પૂછાઈ ગયેલા પણ છે. ફોસ્ફીન ના ઉપયોગો, બે જ ઉપયોગ છે. પહેલું હોલ્મ સિગ્નલ. સિગ્નલ આવે એટલે ઘણા રસ્તા ઉપરનું સિગ્નલ આવે પણ નહીં મિત્રો, આ તમે સમજો છો એ નહીં. હોલ્મ સિગ્નલ એટલે ઘણીવાર છે સમુદ્રની મધ્યમાં છે કોઈ સ્ટીમર કે કોઈ જહાજ જ્યારે મુશ્કેલીમાં મુકાય ત્યારે એ પ્રકાશ છે, તમને ઘણા બધા મૂવીમાં જોયું હશે કે એ લોકો એક ફટાકડા જેવો પદાર્થ છે એ ફોડે અને પરિણામે એક આપણને એવું લાગે કે સળગતી આગનો ગોળો છે લાલ રંગનો અથવા લીલા રંગનો ઉપર જાય અને ધીમે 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 નીચે આવતો હોય. તો મિત્રો એ છે હોલ્મ સિગ્નલ. બીજું કે આ હોલ્મ સિગ્નલ તમને આ પૂછી શકે કે આ હોલ્મ સિગ્નલ છે એ શેનું બનેલું હોય છે? આ હોલ્મ સિગ્નલ છે એ શેનું બનેલું હોય છે? તો હંમેશા યાદ રાખજો કે હોલ્મ સિગ્નલ છે એ કેલ્શિયમ કાર્બાઇડ, જોજો બરોબર સાંભળજો, કેલ્શિયમ કાર્બાઇડ અને કેલ્શિયમ ફોસ્ફાઇડ એનું બનેલું છે. કેલ્શિયમ કાર્બાઇડ અને કેલ્શિયમ ફોસ્ફાઇડ નું બનેલું છે અને એને સમુદ્રની અંદર ફેંકી દેવામાં આવે છે જેથી દૂર કોઈ વ્યક્તિ જ્યારે એને જોવે ત્યારે એને ખ્યાલ આવે કે આ સ્ટીમર કોઈ મુશ્કેલીમાં મુકાણી છે અને આજુબાજુના જહાજ એનો સંપર્ક કરે. યાદ રાખજો એને હોલ્મ સિગ્નલ કહેવાય. બીજું છે ધૂમ્ર પડદા તરીકે. તમે ઘણા બધા એવા મૂવીમાં જોયું હશે કે હીરો છે ડાન્સ કરતો હોય અથવા તો કોઈ ગીત ચાલતું હોય તો એની આજુબાજુ ધુમ્મસનું જે વાતાવરણ હોય છે, સ્મોક સ્ક્રીન એ ઊભી કરવા માટે, ધૂમ્ર ઊભું કરવા માટે છે આ પ્રકારના વાયુનો ઉપયોગ થાય છે. તો મિત્રો યાદ રાખજો ધૂમ્ર પડદા તરીકે પણ, સ્મોક સ્ક્રીન તરીકે પણ આ ફોસ્ફીનનો ઉપયોગ થાય છે. તો મજા આવી ફોસ્ફીન ભણવાની. નાનું ઊંધું સંયોજન છે, અડધી કલાક બેસશો ત્યાં આખું આ સંયોજન છે એ તૈયાર થઈ જશે. બીજું આમાંથી તમને 2 માર્કનો સવાલ પૂછાઈ શકે, એની બનાવટ વ્યવસ્થિત કરવાની, ગુણધર્મો સરસ રીતે કરવાના, ઉપયોગો મસ્ત મજાની રીતે તૈયાર કરી નાખવાના. તો મિત્રો આજના લેક્ચરમાં આપણે અહીં સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર મળશું ત્યારે આગળનો ટોપિક લઈશું. ત્યાં સુધી જોતા રહો જ્ઞાનગુરુ ઓનલાઈન. થેન્ક યુ.